गीर सोमनाथ में राज्य कक्षाना प्रजासत्ताक पर्व की थशे उजवणी। राज्यपाल गीर सोमनाथ में करशे ध्वजवंदन। मुख्यमंत्री भूपेन्द्र पटेल रहेशे हाजर। मंत्री पोताना प्रभारी जिल्लाओं में करशे ध्वजवंदन। तो कोरोना गाइडलाइन पालन साथ प्रजासत्ताक दिवस की उजवणी थशे। गीर सोमनाथ में राज्य कक्षाना प्रजासत्ताक पर्व की उजवणी। राज्यपाल गीर सोमनाथ में ध्वजवंदन करशे। मुख्यमंत्री भूपेन्द्र पटेल पण हाजर रहेशे। तो अलग अलग जे मंत्रीओ छे तेमना जिल्लामां तेओ प्रजासत्ताक दिनी उजवणी करशे। प्रदीपसिंह परमार वडोदरामां, अर्जुनसिंह चौहान पंचमहालमां, हर्ष संघवी गांधीनगरमां, जगदीश पंचाल महेसाणामां उजवणी करशे। अरवलीना बारडमां भाजप नेतानी पोलीस साथे दादागिरी। पीआई साथे भाजप नेताए करी छे दादागिरी। भाजप किसान मोर्चाना प्रभारी कीर्ति पटेलनी दादागिरी। मारामारी बाद फरियाद नोंधाता कीर्ति पटेल विफर्या छे। बायड पोलीस स्टेशनमां थयेली बोलाचालीनो वीडियो वायरल थयो छे। पीआईए खोटी फरियाद करी होवानो आरोप लगाववामां आव्यो छे। તાંગી જ વધુ માહિતી મેળવીશું મારા સહયોગી હાર્દિક આપણી સાથે અરવલ્લી થી જોડાયા છે। જી હાર્દિક, જણાવો કે આ આખો જે વિડીયો સાંભળ્યો છે, દાદાગીરીનો આ વિડીયો છે, ભાજપ નેતાનો પીઆઈ પર દાદાગીરી કરી રહ્યા છે, મામલો આખો શું છે ને કેમ આ બોલાચાલી થઈ રહી છે અને આ પ્રકારની દાદાગીરી પોલીસ સામે કઈ રીતે? સંધ્યા, ચોક્કસથી, જે પ્રકારે બાયડના દેમાઈના જે વતની છે, ભારતીય જનતા પાર્ટીના નેતા છે કીર્તિભાઈ પટેલ, તેમની અને વ્યક્તિ સાથે મારામારીની ઘટના પણ થઈ હતી, જે મામલે પોલીસ સ્ટેશને આ મામલો પહોંચ્યો હતો અને ત્યારબાદ આ વિડીયો સામે આવ્યો છે કે જેમાં ભારતીય જનતા પાર્ટીના જે નેતા છે કીર્તિભાઈ પટેલ, તેમનો જે સ્થાનિક પીઆઈ છે એસએન પટેલ, તેમની સાથે ઘર્ષણ કરતા હોવાનો આ વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ જે ઊંચા અવાજે પીઆઈ ને બોલી રહ્યા છે, ત્યારે પીઆઈ પણ આ વિડીયો રેકોર્ડ કરાવ્યું હોવાનું વિડીયોના માધ્યમથી ખબર પડી રહી છે। એટલે કે જે કાયદાકીય પગલાં ભરવામાં આવ્યા છે, ક્યાંક ક્યાંક મારામારીનો જે મામલો છે તે ખોટો હોવાનો આક્ષેપ ભારતીય જનતા પાર્ટીના નેતાએ કર્યો છે। કિસાન મોરચાના પ્રભારી છે કીર્તિ પટેલ અને તેમના દ્વારા જે પ્રકારે દાદાગીરી કરવામાં આવી છે તે વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે, ત્યારે ચોક્કસથી પીઆઈ અને ભાજપના નેતા વચ્ચેની આ દાદાગીરી વિડીયો હાલ વાયરલ થવાના કારણે જે પોલીસ દ્વારા પણ કોર્ટમાં જે ભાજપ નેતા છે તેમની પોતાની વિરુદ્ધમાં જો રજૂઆત કરી હોય તો તેઓ કરી શકે છે તેવો દાવો કરવામાં આવ્યો છે। જી, પીઆઈ તરફથી આ પ્રકારની કોઈ ફરિયાદ કરવામાં આવી છે પક્ષને અથવા તો કોઈ પણ વ્યક્તિને ફરિયાદ થઈ હોય ઉપર? હજુ સુધી પીઆઈ તરફથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી, પરંતુ જે મારામારીની ઘટના ભારતીય જનતા પાર્ટીના નેતા અને અન્ય વ્યક્તિ વતી થઈ હતી તે મામલે અને જે આ વિડીયો સામે આવ્યો છે તેમાં જે રજૂઆત કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતા, તેમાં પીઆઈ દ્વારા જે જણાવવામાં આવ્યું છે કે કોર્ટમાં તમે કોઈ પણ પ્રકારનો આક્ષેપ પીઆઈ પોલીસ સામે કરી શકો છો, તમે કોઈ પણ પ્રકારની ઇસ્યુ હોય તો તમે કોર્ટના જે જજ છે તેની સામે રજૂઆત કરી શકો છો અથવા કોઈ પણ પ્રકારની ફરિયાદ આપવાની છૂટ હોવાનું પણ તેમણે જણાવ્યું છે। એટલે મામલો હજુ પણ લંબાઈ શકે છે, હાલ હજુ પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી। સમજ્યા જી, હાર્દિક આપનો આભાર અમારી સાથે જોડા બદલ। અને હવે વાત કરીશું બેકાબુ બનેલા કોરોનાની।
राजकोट में त्रण शाळाओना चार विद्यार्थियों संक्रमित थया छे। त्रण शाळाओ एक सप्ताह माटे बंद कराई छे। डीओए त्रण शाळामां केस आवता शाळा बंद करावी छे। मदर स्कूल, सरस्वती स्कूल, शक्ति स्कूल बंद करावी छे। धोरण 12 અને 10 ના બોર્ડના વિદ્યાર્થીઓ સંક્રમિત થયા છે। રાજકોટમાં અત્યાર સુધીમાં 70 વિદ્યાર્થીઓ અને 20 શિક્ષકો સંક્રમિત થઈ ચૂક્યા છે। गांधीनगर डभोड़ा हनुमानजी नु मंदिर 2 दिवस बंद रहेशे। शनिवार अने रविवार मंदिर बंद रहेशे। हनुमानजी मंदिर ट्रस्टे आ निर्णय कर्यो छे। कोरोनाना वधता केस ने लईने आ निर्णय करवामां आव्यो छे। कारण के मंदिर में दर्शन करवा माटे आवता श्रद्धाळुओ मोटी संख्या में आवता होय छे अने त्यांथी संक्रमण न फैले माटे आ निर्णय करायो छे। गांधीनगरमां दे गुजरात सचिवालय स्टाफ एसोसिएशने सचिवालयमां 50% हाजरी करवा मांगणी करी छे। राज्यमां वधता कोरोना संक्रमणना पगले कर्मचारीओए सरकारने विविध मांग करी छे। सचिवालयमां 50% हाजरी, कार्ड स्वाइपमांथी मुक्ति, सचिवालयना ब्लॉक नंबर 7 અને 14માં कोरोना टेस्टिंग बूथ शुरू करवा जेवी मांगणीओ कराई छे। सरकार श्री ने मांगणी करीए छे के सचिवालय में अत्यारे हाल गुजरात राज्य में कोरोना वधी रहेला केसों जोता कर्मचारी की 50% हाजरी करवी, कार्ड स्वाइप में मुक्ति आपवी अने सुरक्षा खातर कोरोना बे टेस्टिंग सेंटरों सचिवालय ब्लॉक नंबर 7 અને ब्लॉક નંબર 11 भय तड़िए चालू करवा तात्कालिक। वत्ता केस ने लईने नवसारी सब जेल नो निर्णय छे। नवसारी अने वलसाडना 41 कैदीओने अपाया छे वचगाळाना जामीन। नवसारी सब जेलना कैदीओ पण थया छे कोरोना संक्रमित। वत्ता कोरोना संक्रमणना पगले कैदीओने पेरोल पर मुक्त कराया छे। वितेला एक सप्ताहमां 17 कैदीओ संक्रमित छे तो हाल 4 कैदी सिविल होस्पिटल खाते सारवार हेठळ छे। तो शाळा कॉलेज अंगे ऋषिकेश पटेलनुं मोटुं निवेदन छे। हाल कॉलेज के हाईस्कूल बंद राखवानो कोई निर्णय नथी, योग्य समये योग्य निर्णय लेवामां आवशे। एक तरफ शाळाना जे बाळको छे, शिक्षको छे ते संक्रमित थई रह्या छे। बीजी तरफ आ निवेदन छे के हाल शाळा अने कॉलेज माटे कोई निर्णय लेवायो नथी, योग्य समये निर्णय लेवाशे। अत्यारे एवो कोई निर्णय थयो नथी, परंतु जे रीतनी परिस्थिति छे ने मैं पहला पण कह्युं एम परिस्थिति आधीन ज कोई पण निर्णय लेवातो होय छे। વધતા સંક્રમણ વચ્ચે થતી ભીડ પર બોલ્યા છે ઋષિકેશ પટેલ। ભાજપ હોય કે કોંગ્રેસ તમામ માટે નિયમો સરખા છે, વધતા સંક્રમણ વચ્ચે ભીડ એકઠી ન જ કરી શકાય, સરકાર જરૂર જણાશે ત્યાં નિયંત્રણો લાદશે। ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈ પણ રાજકીય પક્ષ હોય, એનજીઓ પણ હોય, સામાજિક સંસ્થાઓ પણ હોય, ધાર્મિક સંસ્થાઓ હોય, બધાએ જ આ પાળવું પડે અને જેને પણ ન પાળ્યું હોય એ ક્ષમ્ય નથી એવું મારું વ્યક્તિગત માનવું છે। રાજ્યના આરોગ્ય મંત્રી ભલે ગમે તે કહેતા હોય પરંતુ નેતાઓને જાણે કે તેની કંઈ જ પડી નથી। આણંદના તારાપુરમાં કોરોના ગાઈડલાઈનનો ભંગ થયો છે। તારાપુર ગ્રામ પંચાયતની ડેપ્યુટી સરપંચની ચૂંટણીમાં ગરમાવો આવ્યો। ગ્રામ પંચાયતની કચેરીમાં એકઠા થયા હતા લોકો। એમએલએના ભાભી ડેપ્યુટી સરપંચ બનતા જ સરઘસ કાઢ્યું હતું। કોંગ્રેસ એમએલએ પૂનમ પરમારે નિયમોનો જ ભંગ કર્યો છે। રાજ્યના તબીબી અધ્યાપકો આવતીકાલે હડતાલ પર જશે। સરકાર દ્વારા પડતર માંગો નહીં સ્વીકારતા નિર્ણય કરાયો છે। જુદા જુદા પડતર પ્રશ્નોને લઈને હડતાલ કરશે। સરકારને 2 સપ્તાહની મુદત આપવામાં આવી હતી। રૂટીન ઇમરજન્સી અને એક્ઝામ વર્કથી અળગા રહેવાનો ડોક્ટર્સનો નિર્ણય છે। આ અંગે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા સંજય પાસેથી। જી સંજય, જણાવો કે રાજ્યના તબીબી અધ્યાપકો હડતાલ પર જવાના છે, મુખ્ય તેમની માંગો કઈ છે? બિલકુલ સંધ્યા, એક તરફ જે છે કોરોના નું સંક્રમણ જે છે વધી રહ્યું છે, કેસો વધી રહ્યા છે, અને બીજી તરફ જે રાજ્યની સરકારી મેડિકલ કોલેજમાં જે ફરજ બજાવતા સિનિયર તબીબો જે તબીબી અધ્યાપકો જે છે કે તેઓ
પોતાની પડતર માંગણીઓ ખાસ કરીને એડહોક સેવા જે છે તેને સળંગણવાની વાત છે, તેમજ સેવા વિનિયમિત કરવાની વાત છે. સાથે સાથે જે કહી શકાય કે જે રિટાયર થાય છે, જે તબીબી અધ્યાપકો રિટાયર થાય છે તો તેઓને પેન્શન મળતું નથી, તેવી અલગ અલગ જે પડતર માંગણીઓ જે છે કે જેને લઈને અગાઉ પણ તબીબી અધ્યાપકો જે છે રજૂઆત કરી ચૂક્યા છે. સરકાર દ્વારા જે છે આ માંગણીઓ જે છે તે સ્વીકારવામાં આવી હતી, પરંતુ તેને જે છે ટેબલ પર જ મૌખિક રીતે સ્વીકારવામાં આવી હોવાની વિગતો જે છે સામે આવી હતી ડોક્ટર્સને, અને એને લઈને જ અનેકવાર જે છે રજૂઆત તબીબી અધ્યાપકો કરતા હતા, અને આખરે જે છે તબીબી અધ્યાપકો જે છે કે તેઓએ આવતીકાલથી જે છે હડતાળ પર જવાનો નિર્ણય કર્યો છે. જી, આપનો આભાર. તો રૂટીન ઇમરજન્સી કામથી અળગાર રહેશે રાજ્યના તબીબી અધ્યાપકો, આવતીકાલથી હડતાળ પર જવાનો નિર્ણય કર્યો છે. કોરોનાના કેસ વધતા હાઈકોર્ટે ચિંતા વ્યક્ત કરી છે. ટાસ્કફોર્સ સાથે બેઠક કરશે ચીફ જસ્ટિસ. સરકારની તૈયારી આગોતરા આયોજન અંગે મેળવશે માહિતી. રાજ્યમાં 17,000થી વધુ કેસ નોંધાતા હાઈકોર્ટ ચિંતિત છે. બીજી લહેર વખતે હાઈકોર્ટે દાખલ કરી હતી સુઓ મોટો. તો બીજી લહેર વખતે અનેક વખત સરકારની ઝાટકણી પણ કાઢવામાં આવી હતી. તો હાઈકોર્ટે સરકારની ઝાટકણી કાઢી હતી, સ્વાસ્થ્ય સેવાઓને લઈને ઝાટકણી કઢાઈ હતી, અને હવે જ્યારે બીજી લહેર કરતા પણ વધુ કેસીસ આવ્યા છે ત્યારે આ અંગે સતર્ક દેખાઈ રહી છે હાઈકોર્ટ. લોકો ઓમિક્રોનને સામાન્ય ગણવાની ભૂલ ન કરે આ ગંભીર ચેતવણી આપી છે કોવિડ ટાસ્ક ફોર્સની ટીમે. ગુજરાતમાં હવે કોરોનાની ત્રીજી લહેરની સુનામી બની ચૂકી છે, અને ત્યારે નિષ્ણાતોએ કોરોનાની ત્રીજી લહેરને ગંભીર ગણાવી છે. સાથે જ લોકોને માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ સહિતના નિયમોનું કડક પાલન કરવાની સલાહ આપી છે. ટાસ્ક ફોર્સની બેઠક બાદ તબીબોએ કહ્યું છે કે નવો વેરિયન્ટ ઓમિક્રોન આવી ગયો છે. 60-70% ઓમિક્રોનના જ કેસ છે. ડેલ્ટા વેરિયન્ટ પણ અત્યારે છે. ઓમિક્રોન ઝડપથી ફેલાય છે, અને જેમણે વેક્સિન નથી લીધી અને બાળકો સજાગ રહે તો ઓમિક્રોન માટે કોઈ જ દવા નથી. અગાઉની દવા કારગત નીવડી નથી. ઓમિક્રોન કોઈ ઇમ્યુનિટીને ગાંઠતો ન હોવાનું પણ તબીબોએ જણાવ્યું છે. તો ઓમિક્રોન હાઇબ્રિડ ઇમ્યુનિટીને પણ ગાંઠતો જ નથી. તો ડેલ્ટા તોફાની વેરિયન્ટ હતો, શરીરના અવયવોને નુકસાન કરતો હતો, જ્યારે કે ઓમિક્રોન નાક ગળા શ્વાસ નળીને અસર કરે છે. કોરોનાનું સંક્રમણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. સરકાર પણ એક્શન મોડમાં અહીં જોવા મળી રહી છે, ત્યારે સરકાર દ્વારા એક ટાસ્ક ફોર્સ છે બનાવ્યું છે. તેના જે મુખ્ય તબીબમાં જોડાયા છે ડૉક્ટર તુષાર પટેલ. પટેલ સર, જે રીતે વાત કરીએ જે એકમેન્ટ કેસીસ વધી તો રહ્યા છે, પરંતુ કે હોસ્પિટલની સંખ્યા ઘણી બધી ઓછી થઈ રહી છે, એની પાછળનું મુખ્ય કારણ શું માનવામાં આવ્યું છે, અને શું આવનાર સમય હજુ પણ આ પીક જોવા મળશે, અને કઈ રીતના કેસીસમાં વધારો જોવા મળશે? અત્યારના જે કેસીસ જોવા મળી રહ્યા છે એ બધા માઇલ્ડ પ્રકારના કેસીસ જોવા મળે છે, અને એનું મુખ્ય કારણ એ આપણે જોયું છે કે આપણા દેશમાં વેક્સિનેશન્સ છે, તેને બંને ડોઝ વેક્સિનના લીધા છે. એમાં ઘણું બધું માઇલ્ડ પ્રકારનું, તેને અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન થાય છે જેમાં શરદી ખાંસી અને તાવ એટલું જ પ્રકારનો થાય છે, અને લગભગ એ 2-4 દિવસમાં આ સિમ્પટમ્સ રિઝોલ્વ થઈ જાય છે, જેના કારણે લંગ્સમાં ઇન્વોલ્વમેન્ટ થતું નથી અને હોસ્પિટલાઇઝેશન ઘટેલું રહ્યું છે. એટલે આ વખતે લોકોએ ડરવાની જરૂર નથી, પરંતુ સાવચેત રહેવાની જરૂર 100% છે. સર, બીજી પણ વાત છે કે જે સ્ટીરોઇડની બી દવાઓ છે લેવામાં આવતી છે, એનું પણ એક નવું તારણ છે, એ કઈ રીતનું તારણ છે, લોકો એને પણ કઈ રીતે કેર કરવાની જરૂર છે? બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે. કારણ કે સ્ટીરોઇડ નામની દવાઓ છે આ વખતનું, એનું પ્રમાણમાં લેવી જ ન જોઈએ, અને એ પણ તમારા રજિસ્ટર પ્રેક્ટિશનર્સ કે ડૉક્ટર્સ કે એ પ્રમાણે જ લેવું જોઈએ. કારણ કે એ દવાઓથી આપણે અગાઉના વેવમાં જોયું કે ઘણા બધા ફંગસના કેસીસ જોવા મળ્યા, ઘણા બધા કોમ્પ્લિકેશન્સ જોવા મળ્યા, ઘણાને એવાસ્ક્યુલર નેક્રોસિસ હિપ જોવા મળ્યા, એટલે એવા પ્રકારના કેસીસો પણ જોવા મળ્યા છે. એટલે સ્ટીરોઇડની પ્રમાણ માત્રા પ્રમાણે અને ડોક્ટર્સે જે ગાઈડલાઇન પ્રમાણે છે એ પ્રમાણે યુઝ કરી અને આપવા જોઈએ, અને લોકોએ લેવા પણ જોઈએ કે અનનેસેસરી સ્ટીરોઇડ ન લેવા જોઈએ. સર, બીજી પણ વાત છે કે બીજા ફોરેનની વાત કરીને ભારતની વાત કરીએ તો ડેલ્ટા બાદ જે ઓમિક્રોન દેખાઈ રહ્યો છે તેનું પીક વધુ જોવા મળ્યું છે, તો એ આવનારા સમયમાં ક્યાં સુધી પહોંચી શકે છે, અને શું આખું એક એનું ઘટનાક્રમ આખો બનશે એમાં? આવનારા સમયમાં આ કેસીસ વધી શકે છે, એટલે કે લગભગ એન્ડ ઓફ ધીસ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પીક પણ આવી શકે છે, એટલે આ કેસીસ વધી શકે છે. પરંતુ જો આ ઘાતક નથી અને સિવિયર નથી એટલે હોસ્પિટલાઇઝેશન તો એટલું નહીં થાય, પરંતુ કેસીસ વધી શકે છે. સર, આપના તરફથી શું સંદેશો ગુજરાતની જનતાને, કારણ કે આ બહુ મહત્વપૂર્ણ છે કે જે રીતે કેસીસ વધી રહ્યા છે?
भारत जनता ने हूँ ये जणावा मांगू छू कि लोग अत्यारे पण सोशियल डिस्टन्सिंग मास्क सैनिटाइजेशन तो पालन करे छता अने एनी साथे साथे वधारे पड़ता गेधरिंग में अत्यारे कारण के लग्न की सीजनों चाली रही है लग्न की सीजनों में अननेसेसरी जरूर ना हो तो ए प्रमाणे लग्न में न जव जोईए लांबो समय बेसी न रहेवू जोईए कि टोळा में न बेसवू जोईए गाम में पण गामना गाम ने बहार पादरे जे टोळा थता होय ते ए पण न थवा जोईए। ચોક્કસ હતા ડૉક્ટર તુષાર પટેલ, તેઓ માની રહ્યા છે કે જે કોવિડ જે આવી રહ્યો છે તે ઘાતક તો નથી પરંતુ 100% લોકોએ સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે જે રીતે ગેધરિંગ થઈ રહ્યું છે, લોકો મોટી સંખ્યામાં ભેગા થઈ રહ્યા છે, તે કોરોના સંક્રમણ છે તેમાં વધારો જોવા મળે છે, પરંતુ લોકો આ તમામ વસ્તુને ટાળવું જોઈએ તો આ જે સંક્રમણની ચેન છે તેને અહીં અટકાવી શકાશે। કેમેરો ખેંગરાટોર સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટ ગુજરાતી, અમદાવાદ। ગુજરાતમાં કોરોનાનું સંક્રમણ સતત વધી રહ્યું છે, તેને લઈને રાજ્ય સરકાર તરફથી પણ અલગ અલગ તબક્કાવાર પગલાં લેવામાં આવ્યા છે। જે ટાસ્ક ફોર્સ છે રાજ્ય સરકારની, તેના જે મુખ્ય તબીબી છે અને સિનિયર તબીબીમાં જોડાયા છે ડૉક્ટર વીએન શાહ સાહેબ। ડૉક્ટર શાહ સાહેબ, જે રીતે વાત કરી, જે રીતે અમદાવાદ શહેરમાં સમગ્ર ગુજરાતમાં કોરોના કેસીસ વધી રહ્યા છે, સૌથી મોટું લક્ષણ શું કે ઓમિક્રોનને કઈ રીતના કેસીસમાં વધારો થઈ રહ્યો છે, શું સાવચેતી જનતાએ રાખવી જોઈએ? બેઝિક વસ્તુ જે છે, આપણે વાત થઈ કે સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક અને સેનિટાઇઝેશન, બને ત્યાં સુધી પબ્લિક ગેધરિંગ અવોઇડ કરવું જોઈએ, બની શકે ત્યાં સુધી માસ્ક, ઇવન લગ્નો, કોઈપણ જગ્યાએ જવાનું હોય તો એટલીસ્ટ ઘરના માણસો બચ્ચાઓનો વિચાર કરીને આપ બહાર જાઓ, અને જો આ કોરોનાને આપ આમંત્રણ આપીને ઘરે નહીં લઈને આવો તો નથી આવવાનું। બીજી વસ્તુ કે માઇલ્ડ લક્ષણો પણ લેતા હોય તો ઘરે આઇસોલેશન પહેલાં થઈ જાઓ, જેટલું બી તમે રૂમની અંદર આઇસોલેશન કરી લેશો અને પોતાની જાતને બાંધી લેશો તો એ સ્પ્રેડ થતો તાત્કાલિક અટકી શકશે। ઘરની અંદર 5 મેમ્બરો અને 5ને પણ શરદી ખાંસીને સિમ્ટમ્સ હોય તો દરેક વ્યક્તિએ એટલીસ્ટ રિપોર્ટ કરાવવો જોઈએ, રેપિડ ટેસ્ટ છે કે RT-PCR, જો લક્ષણો હોય તો કરાવવાનું, લક્ષણો ન હોય તો ખોટા ખોટા રિપોર્ટ કરાવી અને ગભરાવવાની જરૂરિયાત નથી। બીજી વસ્તુ, જ્યારે પોઝિટિવ આવે છે ત્યારે સેલ્ફ, ગવર્મેન્ટ કે ન કે, એમને તો SOPs બહાર પાડી છે, આપણે સપોર્ટ કરવો જોઈએ, પણ 7 દિવસનું કમ્પલસરી પોતાનું સોશિયલ આઇસોલેશન કરવું જોઈએ અને ઘરમાં પણ માસ્ક પહેરવો જોઈએ। ઘરમાં જે રૂમમાં બેઠા હોય એ વેન્ટિલેટરી એરિયા હોવો જોઈએ, એટલે ઘરના બાકીના મેમ્બરને પણ એકને લાગ્યો હોય તો બીજાને ન લાગે, અને જેટલું આપણે પ્રિવેન્શન કરીશું, રિહાઇડ્રેશન થવું જોઈએ, ગરમ આપણે પાણી પીવું જોઈએ, ન્યુટ્રિટિવ ફૂડ લેવું જોઈએ, બને ત્યાં સુધી ફાસ્ટફૂડને અવોઇડ કરવું જોઈએ, આપણે ડાયાબિટીસ હોય તો શુગર કંટ્રોલ હોવું જોઈએ, આપણે બ્લડ પ્રેશર હોય તો એટલીસ્ટ બ્લડ પ્રેશર નોર્મલ હોવું જોઈએ, તો આ વખતે આ વેરિયન્ટમાં આપણે હોસ્પિટલાઇઝેશનનો વારો નહીં આવે। સર, બીજી એ પણ વાત છે કે જે ડેલ્ટા વેરિયન્ટ હતો અને જે ઓમિક્રોન છે, એમાં શું ડિફરન્ટા જોવા મળે છે? ઓમિક્રોનના કેસીસમાં ગતિ વધી રહી છે તો શું સ્થિતિ લાગે છે કે આ જાન્યુઆરી છે એના ફેબ્રુઆરી સુધીમાં કઈ સ્થિતિનું વાતાવરણ બની શકે એમ છે? હજી આપણે પીક ઉપર જઈ રહ્યા છે, ગઈકાલે 17,000 કેસીસ આવ્યા, એ મેક્સિમમ પીક છે, એ લાસ્ટ વીક ઓફ ધી જાન્યુઆરી અથવા ફર્સ્ટ પીક ઓફ ધી ફેબ્રુઆરીમાં જઈ શકે છે, જે અત્યારે હાલ લંડન અને અમેરિકામાં પીક પર પહોંચીને હવે ધીરે ધીરે ડાઉનફોલ શરૂ થયો છે। હવે જો પ્લેટું બનાવીને નીચે ટ્રેન્ડ આવે તો જ ગણાય, અત્યારે બેસ્ટ આપણા જે મેજર સિટી છે મુંબઈ અને દિલ્હી, ત્યાં પણ પ્લેટી આવીને ગ્રેજ્યુઅલી અત્યારે 2-4 દિવસથી એ માઇલ્ડર ફોર્મમાં નીચે જતો લાગી રહ્યો છે, તો આ પીક હજી આપણને કેટલાય આવશે એ ખબર નથી। જ્યાં સુધી એનું પીક આવીને પ્લેટું ન પકડે ત્યાં સુધી આપણે બધા જ એને રિસ્પેક્ટ આપીશું અને આને કંટ્રોલ કરીશું હું માનું છું। પાટણ સુરેન્દ્રનગરમાં કોરોના વિસ્ફોટ થયો છે, પાટણમાં એક જ દિવસમાં 151 નવા કેસ આવ્યા છે, સુરેન્દ્રનગરમાં કોરોનાના નવા 146 કેસ, નવસારીમાં 278 કેસ આવ્યા છે, નર્મદા જિલ્લામાં પણ 84 કેસ સામે આવ્યા છે। એટલે હવે ફક્ત મોટા શહેરો એટલે કે મેટ્રો સિટીઝ નહીં, અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત જ નહીં, નાના નાના જે શહેરો છે, ટાઉન છે, ત્યાં પણ કેસીસ વધી રહ્યા છે। બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ।